તો આ તરફ ગિફ્ટ સિટીમાં દારૂના સેવનની છૂટને લઈને મહિલાઓનો શું મંતવ્ય છે તે સાંભળીએ. બાજુ દારૂબંધી છે તો બીજી બાજુ ગુજરાત સરકાર દ્વારા લીકરની ગિફ્ટ સિટીમાં જે છૂટ આપવામાં આવી છે એને લઈને સુરતની મહિલાઓ પોતપોતાનો મત જે છે વ્યક્ત કરીએ છીએ. ત્યારે હાલ કેટલીક મહિલાઓ હાલ આપણી સાથે છે, આપણે એમનેથી જ જાણીએ કે એમનું શું કહેવું છે. અને એમાં પણ આપણી સાથે કેટલીક સામાન્ય મહિલાઓ, ડૉક્ટર ને તમામ લોકો છે, આપણે એમનેથી વાત કરીને જાણીએ એમનું શું કહેવું છે. તમે એક મહિલા છો સાથે ડૉક્ટર પણ છો, શું કહેવા માંગશો પ્રિયંકાબેન? જે રીતે દારૂની આડઅસર હોય છે આપણે જાણીએ છીએ કે ગિફ્ટ સિટીમાં છૂટ મળી છે દારૂ પીવાની, સુરતમાં તો અનેક લઠ્ઠાકાંડ અને અનેક કેસો આવે છે જે જાનલેવા હોય છે, આપ શું માનો? દારૂના જે કેસ અમારા અહીંયા આવે છે તેમાં મોસ્ટલી બધા જે આલ્કોહોલિક લીવર ડિઝીઝ જે કહેવામાં આવે છે, લીવરના પ્રોબ્લેમ્સ, અને યંગસ્ટરમાં જે થઈ રહ્યું છે તે હાર્ટ એટેકના પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે, તે દારૂના કારણે છે. એ સાથે એ સિવાય કેન્સર્સ, પેનક્રિયાટાઇટિસ, જે ગળાના કેન્સર હોય કે લીવરના કેન્સર હોય એના પ્રોબ્લેમ્સ વધી રહ્યા છે. એ સિવાય લીવર ડિઝીઝના છે આલ્કોહોલિક લીવર ડિઝીઝ જે કહેવામાં આવે છે તે સૌથી વધારે અહીંયા જોવા મળે છે. સિવિલ હોસ્પિટલમાં સૌથી વધારે કેસ લીવર આલ્કોહોલિક લીવર ડિઝીઝના નોંધાઈ રહ્યા છે. દારૂ પીવાને કારણે જે તકલીફો પડે છે તો એ છૂટ કેવી કેટલી વ્યાજબી લાગે? એ ના હોવી જોઈએ છૂટ, કેમ કે દારૂના કારણે બધું ઘર પરિવારમાં ઝઘડા થાય છે, ઘર પરિવારમાં કંકાશ આવે છે, પરિવાર બરબાદ થઈ જાય છે, એવા લોકોને સમાજમાં સારી રીતે જોવામાં નથી આવતા. અને સરકાર તરફથી પણ દારૂને પીવાનો તો નિયમ નથી જ, તો પણ લોકો વ્યસન કરે છે, તો આપણે કાયદા નિયમોને ફોલો કરવા જોઈએ અને દારૂ ન પીવું જોઈએ. ગિફ્ટ સિટીની અંદર છૂટ આપવામાં આવી છે અને સુરતમાં તો આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં પણ દારૂ બંધી છે, તેમ છતાં પણ જો માની લો કે અહીંના લોકો ડિમાન્ડ કરે છે તો શું લોકો પર અસર પડશે? હા, એની લોકો પર જરૂર અસર થશે, કેમ કે એના ઘણા બધા આડઅસરો છે જેના લીધે બધાને ઘરમાં ઝઘડો થાય છે, પછી બીજી બધી બીમારીઓ પણ થાય છે. તો એ બંધ જ હોવો જોઈએ, જે ગુજરાત બંધી દારૂ બંધી છે તે હોવી જ જોઈએ. માની લો કે સરકાર જે નિર્ણય આપ્યો છે એને લઈને આપણે શું એ નિયમોનું પાલન થશે ખરી? નિયમોનું પાલન તો આપણે કરવું જ જોઈએ, કેમ કે જો દારૂ આપણે વધારે પડતો લઈએ તો ઘરના લોકોને પણ, જો મેઇન ઘરનો મેઇન માણસ જ આપણા ઘરમાં દારૂ પીતો હોય તો તેમનું ઘર ટોટલી ખરાબ થઈ જાય છે, તેના ઘરના પરિવાર પર પણ ખોટી અસરો પડે છે. તો આપણે દારૂબંધી રાખવી જ જોઈએ. દારૂબંધી હોવા છતાં કેસીસ આવે છે, એટલે કહી શકાય કે એક બાજુ જ્યાં દારૂબંધી છે ત્યાં બીજી બાજુ જે છે આ ગિફ્ટ સિટીમાં છૂટ આપવામાં આવી છે, પરંતુ આ છૂટને લઈને કેટલી આડઅસર થઈ શકે એ સુરતની મહિલાઓએ સ્પષ્ટ ગુજરાત ફર્સ્ટ ન્યૂઝની આગળ પોતાનો મત વ્યક્ત કર્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે રાબિયા સાલે, ગુજરાત ફર્સ્ટ, સુરત.